ઓસ્ટ્રેલિયાના મેલબોર્નના એરપોર્ટ પર એક હોર્ડિંગ્સ લાગેલું હતું, એમાં લખેલું હતું આખા વિશ્વની અંદર ધ બેસ્ટ ફૂડ સ્ટાઇલ જો કોઈની હોય તો કોની હતી? જૈનોની. કોરોનામાં બધા હળદર ફાકતા થઈ ગયા હતા. આપણે તો હળદર વાળા દૂધ ક્યારે ના પીએ છીએ? હા, ખાંસી થાય તો મમ્મી શું નાખી આપે દૂધમાં? અને જે દાડે બેસનું હોય ત્યારે ઉપવાસના પારણે તો કઈ ગોળી ખાય? આહાર હું વર્ષી તકમાં ઉપવાસ ના કરે અને બેસનામાં મારા બેટા બધા ઝાપટવા બેસી જાય. રાબડી આવાજો, માં આવાજો, સૂન દીકરામણની ગોળી, એમાં બધા લાભ આપવાના. આખી દુનિયાને સૂંઠ અને પીપરામૂળની કિંમત સમજાણી, આખી દુનિયાને હળદરની કિંમત સમજાણી. અરે યાર, અમારા જૈનો તો એવરી ચોમાસાની અંદર આ બધાનો ઉપયોગ કરતા હોય છે. બેસ્ટ ફૂડ સ્ટાઇલ ભગવાને કીધું છે એ પ્રમાણે જો તમે જિંદગીમાં લાઈફ સ્ટાઇલ તમારી લાવી દો ને તો તમારે ક્યારે ડોક્ટર પાસે જવું ન પડે. ભગવાને એટલા જ માટે કીધું ચોમાસામાં પાણી વધારે પડે છે માટે લીલા શાકભાજી ઓછા ખાવાના. લીલા શાકભાજી એટલે શું? એમાં શું હોય? પાણીનું તત્વ વધારે. હવે એ પાણી આ પાણી બે પાણી અંદર જાય પછી શું થાય? હાચી, પછી શરદી થાય, પછી ખાંસી થાય, પછી જે તે શાક ખવાઈ ગયા ગેસ થાય, પેટમાં ચૂક આવે છે, ઘણા બધા પ્રોબ્લેમ ઉભા થાય. 50 દિવસ માટે તમે આટલું નક્કી કરો, શાક એકદમ લિમિટ કરી નાખવાનું. અને જે તે વસ્તુ રાત્રે ખાવાનું બંધ કરી દો એક 50 દિવસ માટે. વધારે પડતા વરસાદ જયારે હોય ને ત્યારે તમારી હોજરી પણ કેવી પડી ગઈ હોય? નબળી. અને નબળી હોજરીમાં પાછા રાત્રે ઠોકો 12-12 વાગ્યા સુધી, પછી શું થાય? ફૂડ કંટ્રોલ, 4 ચીજ યાદ રાખો. નંબર 1, શું ખાવું, દેટ મીન્સ અભક્ષ્ય અને કંદમૂળ આપણા જીવનમાં ના હોય. નંબર 2, ક્યારે ખાવું. અમુક ચીજ શિયાળામાં ખવાય, અમુક ચીજ ઉનાળામાં ખવાય, એ ખબર છે તમને? બોલો કઈ ચીજ જલ્દી. હે, ભાજીપાલો, કોથમીર, આ ક્યારે ખવાય? અને ઉનાળામાં? હા, કેરી. ચોમાસામાં? કોઈ નહીં, અપવા કરવાના.